નમસ્કાર, અરાઉન્ડ ગુજરાત સાથે હું છું ઝિલન. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઝી ચોવીસ કલાક. હું જનક. આખરે પેકઅપ તો થઈ ગયું છે, પરંતુ ફિલ્મ પદ્માવતના વિરોધમાં સુરતમાં પણ ભયંકર વિરોધ થઈ રહ્યો છે, જેમાં કતાર ગામ બાદ કાપોદ્રામાં પણ ટોળાએ વિરોધ કર્યો છે. બનાવની જાણ થતાં જ તાત્કાલિક પોલીસ તથા ઉચ્ચ અધિકારીઓ પોલીસ કાફલા સાથે ઘટનાસ્થળે પહોંચ્યા. કરણી સેનાના કાર્યકર્તાઓએ સમજાવવાનો પ્રયાસ કર્યો, જોકે ત્યારબાદ મામલો વધુ ઉગ્ર બનતા પોલીસે હળવો લાઠીચાર્જ કરવાની ફરજ પડી હતી, જેમાં ટોળાને હટાવવા સમયે પીઆઈ વીકે પટેલ સાથે ધક્કામુક્કી કરવામાં આવી હતી. હવે આપ જુઓ કે પોલીસ કર્મીને પણ ધક્કે ચડાવવામાં આવ્યા છે. હજારો લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. આપ જુઓ કે બસ બંધ કરી દેવામાં આવી છે, લોકો બસ સ્ટેન્ડમાં અટવાયા છે વહેલી સવારથી. મોટાભાગના મલ્ટીપ્લેક્સ માલિકોએ ના પાડી છે કે પિક્ચર નહીં બતાવીએ. આમ છતાં આપ જોઈ શકો છો કે પોલીસને આખરે ધક્કામુક્કી કરવામાં આવી છે. સુરતના દ્રશ્યો, ટોળાને હટાવવા સમયે આ ધક્કામુક્કીની ઘટના સામે આવી છે. સુરતમાં ફિલ્મ પદ્માવતનો વિરોધ, ત્યારબાદ પોલીસ અને ટોળું આમને સામને આવી ગયું હતું. પોલીસે લાઠીચાર્જ કરવાની પણ ફરજ પડી હતી. તો આપ જોઈ શકો છો કાપોદ્રા પીઆઈ સાથે અસભ્ય વર્તનની આ ઘટના સામે આવી છે. પીઆઈ વીકે પટેલ સાથે આ ધક્કામુક્કી કરવામાં આવી છે. પોલીસ મામલો થાળે પડી રહ્યું છે. પોલીસ પોતાના કામના ભાગરૂપે મામલો શાંત પડવાનો પ્રયત્ન કરી રહી છે, પણ છતાં પણ કેટલાક લોકો નથી માની રહ્યા. મલ્ટીપ્લેક્સ માલિકો કહી રહ્યા છે કે પિક્ચર નહીં બતાવીએ. તો આખરે આ વિરોધ શા માટે કરવામાં આવી રહ્યો છે? તો એક મહત્વના સમાચાર જે મળી રહ્યા છે હાલમાં, તો સુરતમાં આજ મહિલા પીએસઆઈને ધક્કે ચડાવ્યા છે. પ્રદર્શનકારીઓએ પીએસઆઈનો હાથ ખેંચ્યો છે. તો સુરતમાં મહિલા પીએસઆઈને ધક્કે ચડાવવામાં આવ્યા છે. પ્રદર્શનકારીઓએ પીએસઆઈનો હાથ ખેંચ્યો છે. પદ્માવત ફિલ્મના વિરોધ દરમિયાન મહિલા પીએસઆઈને ધક્કે ચડાવવામાં આવ્યા. પુણાના પર્વત પાટિયા વિસ્તારની આ ઘટના છે. તો સુરતમાં આ પ્રકારની બે ઘટનાઓ સામે આવી છે કે જેમાં એક પોલીસ અધિકારીને ધક્કે ચડાવવામાં આવ્યા, તો બીજી તરફ મહિલા પીએસઆઈને પણ ધક્કે ચડાવવામાં આવ્યા છે અને તેમની સાથે ગેરવર્તન કરવામાં આવ્યું છે. સુરતના પોલીસ કમિશનર સતીશ શર્માજી જોડાય છે. શર્માજી, પોલીસ શાંતિ માટે અપીલ કરી રહી છે. આ સમગ્ર બનાવ બન્યો છે, પીઆઈને પણ ધક્કે ચડાવ્યા છે, પીએસઆઈને પણ ધક્કે ચડાવ્યા છે. આપ શું કહેશો સમગ્ર મામલે? સુરત શહેરમાં આજ 3-4 જગ્યા ઉપર ટાયર સળગાવવાના, એક જગ્યા ઉપર બસના કાચ તોડવાના અને બે જગ્યા ઉપર પોલીસ સાથે દુર્વ્યવહાર કરના બનાવ બન્યા છે. પોલીસે પરિસ્થિતિ કાબૂમાં લઈ લીધી છે. આ તમામ લોકો વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવામાં આવશે. 16 માણસોની ધરપકડ કરવામાં આવી છે. હું તમામને કહેવા માંગુ છું કે કોઈ પણ શખ્સ હોય એ કાયદો હાથમાં નહીં લે. અગર કોઈ કાયદો હાથમાં લેશે તો એના વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે. જે લોકોને વિરોધ કરવાનું હોય એ શાંતિપૂર્વક રીતે વિરોધ કરી શકશે, પરંતુ અગર કોઈ પણ જે છે આ રીતેના હિંસાનો ઉપયોગ કરશે તો એના વિરુદ્ધ પગલાં લેવામાં આવશે. આજે પોલીસે 2-3 જગ્યા ઉપર હળવો લાઠીચાર્જ પણ કર્યો છે અને અમારી આ જે છે પેટ્રોલિંગ ચાલુ છે. પરિસ્થિતિ હાલ નિયંત્રણ હેઠળ છે. શર્માજી, મલ્ટીપ્લેક્સ માલિકો પિક્ચર નથી બતાવી રહ્યા, તો મામલો તો શાંત થઈ જવો જોઈએ. મામલો કેમ વધુ ઉગ્ર ને ઉગ્ર બની રહ્યો છે? એ આમાં મલ્ટીપ્લેક્સ પિક્ચર બતાવશે કે નહીં બતાવશે હજી ક્લિયર નથી, પણ એ બતાવે તો પણ જે છે આજે જુદા જુદા સંગઠનો તરફથી ઘણી જગ્યા ઉપર કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા પોલીસને જાણ કર્યા વગર. તો બાકી જગ્યા ઉપર પોલીસે શાંતિ જાળવેલી, પણ 2-3 જગ્યાએ જે છે અચાનક એ લોકો ટોળા આવી ગયા અને જેના કારણે એવો બનાવ બની ગયા છે. પણ હવે પરિસ્થિતિ કાબુ હેઠળ. જે વ્યક્તિ કાયદો હાથમાં લેશે પોલીસ પણ કડક હાથે કાર્યવાહી કરશે? હા, બિલકુલ બિલકુલ બિલકુલ. ખૂબ ખૂબ આભાર સતીશ શર્માજી. તો આખરે સુરતમાં થોડા સમય માટે મામલો બિચક્યું પણ હતું. મહિલા પીએસઆઈ પણ ધક્કે ચડ્યા છે, પીઆઈને પણ ધક્કે ચડાવ્યા છે. સુરતની આ ઘટના છે. વિરોધ પ્રદર્શન એની રીતે બરોબર છે, પરંતુ જ્યારે આ પ્રકારના જ્યારે પોલીસ જવાનો રક્ષા કરતા હોય, એમના કામના અર્થે બંદોબસ્તમાં હોય, તો આ પ્રકારે તેમને ધક્કે ચડાવવા કેટલા અંશે વ્યાજબી છે?
આનાથી ઉપર આપ જુઓ કે મહિલા પીએસઆઈને પણ ધક્કે ચડાવવા આવી રહ્યા છે. તો સવાલ એ છે કે આ પ્રકારનો વિરોધ કેટલા અંશે વ્યાજબી છે?